ટોપિક ભાષાંતર સ્ટેન્ડર્ડ 9 યુનિટ 6 ધ નાઇટ ટ્રેન એટ ડ્યુલી. વેન આઈ વોચ એટ કોલેજ, જ્યારે હું કોલેજમાં હતો, આઈ રેગ્યુલરલી સ્પેન્ટ માય સમર વેકેશન ઇન દેરા એટ માય ગ્રેન્ડ મધર્સ પ્લેસ. હું નિયમિત રીતે મારું ઉનાળુ વેકેશન મારી દાદીમાના ઘરે ડેરામાં પસાર કરતો હતો. આઈ વુડ લીવ ધ પ્લેન્સ અર્લી ઇન મે એન્ડ રિટર્ન લેટ ઇન જુલાઈ. હું હું મે મહિનાની શરૂઆતમાં નીકળી જતો હતો અને જુલાઈમાં મોડે પાછો ફરતો હતો. ડિયોલી વોઝ અ સ્મોલ સ્ટેશન અબાઉટ 50 કિલોમીટર્સ ફ્રોમ દેહરા. ડિયોલી દેહરાથી આશરે 50 કિલોમીટર દૂર આવેલું એક નાનકડું સ્ટેશન હતું. ઇટ વોઝ ઓન ધ બોર્ડર ઓફ ધ હેવી જંગલ ઓફ ધ ઇન્ડિયન ટેરાઈ. તે ભારતીય ટેરાઈના ઘાટ જંગલ ઉપર આવેલું હતું. આઈ ડિસાઇડેડ ધેટ વન ડે આઈ વુડ ગેટ ઓફ ધ ટ્રેન એટ ડિયોલી એન્ડ સ્પેન્ડ ધ ડે ધેર. મેં એક દિવસ નક્કી કર્યું કે એક દિવસ હું ડિયોલી સ્ટેશને ઉતરીશ અને આખો દિવસ ત્યાં પસાર કરીશ. આઈ વોઝ 18 વિઝિટિંગ માય ગ્રેન્ડ મધર એન્ડ ધ નાઇટ ટ્રેન સ્ટોપ્ડ એટ ડિયોલી. હું 18 વર્ષનો હતો. મારી દાદીમાને મળવા જઈ રહ્યો હતો અને રાતની ગાડી ડિયોલી સ્ટેશને ઊભી રહી. અ ગર્લ કેમ ડાઉન ધ પ્લેટફોર્મ સેલિંગ બાસ્કેટ્સ. એક છોકરી ટોપલી વેચતી વેચતી પ્લેટફોર્મ પર આવી. It was a cold morning and the girl had a shawl across her shoulder. તે એક ઠંડી સવાર હતી ને છોકરીના ખભાની આસપાસ એક શાલ હતી. હર ફીટ વેર બેર એન્ડ હર ક્લોથિસ વેર ઓલ્ડ. તેણીના પગ ઉઘાડા હતા અને તેણીના કપડાં ખૂબ જૂના હતા. શી વોઝ અ યંગ ગર્લ વોકિંગ ગ્રેસફુલી ટુવર્ડ્સ મી. તે મારી તરફ આકર્ષક રીતે ચાલી આવતી તેણી એક જુવાન છોકરી હતી. વેન શી કેમ ટુ માય વિન્ડો શી સ્ટોપ્ડ. જ્યારે તેણી મારી બારી નજીક આવી તેણી ઊભી રહી ગઈ. શી સો ધેટ આઈ વોઝ લુકિંગ એટ હર ઇન્ટેન્ટલી બટ એટ ફર્સ્ટ શી પ્રિટેન્ડેડ નોટ ટુ નોટિસ. તેણી તેણી જુએ છે કે હું તેની તરફ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો, પરંતુ સૌ પ્રથમ તો તેને ધ્યાન ન આપ્યું. શી હેડ અ પેલ સ્કિન, શાઇની બ્લેક હેર એન્ડ ડાર્ક આઈસ. તેણીને એક નિસ્તેજ ચામડી હતી ને ચમકદાર કાળા વાળ હતા અને અ, કાળી આંખો હતી. એન્ડ ધેન ધોસ આઈસ સર્ચિંગ એન્ડ લીવલી મેટ માઇન. અને તે જીવંત આંખો મને શોધી રહી હતી. શી સ્ટૂડ બાય માય વિન્ડો ફોર સમ ટાઈમ એન્ડ નેધર ઓફ અસ સેડ એનીથિંગ. અમે અમે અમુક સમય સુધી બારી જોડે ઉભા રહ્યા, પણ અમારા બંનેમાંથી કોઈ પણ કંઈ બોલ્યું નહીં. બટ વેન શી મૂવડ ઓન, પરંતુ જ્યારે તેણી પાછી ફરી, આઈ ડોન્ટ નો વાય લેફ્ટ માય સીટ એન્ડ રસ્ડ ટુ ધ કેરેજ ડોર. મને ખબર નહીં શા માટે મેં મારી સીટ છોડી અને ટ્રેનના દરવાજા જોડે દોડી ગયો. શી નોટિસ્ડ મી એટ ધ ડોર એન્ડ સ્ટૂડ વેઇટિંગ ઓન ધ પ્લેટફોર્મ. તેણીએ મને દરવાજા ઉપર નોટિસ કર્યો અને પ્લેટફોર્મ ઉપર ઊભી ઊભી મારી રાહ જોતી હતી. આઈ વોકડ એક્રોસ ટુ ધ ટી સ્ટોલ. હું ચાની દુકાને ગયો. અ કેટલ વોઝ બોઇલિંગ ઓન અ સ્મોલ ફાયર. એક ચાની કીટલી ધીમા તાપ ઉપર ઉકળી રહી હતી. ધ ગર્લ ફોલોડ મી બિહાઇન્ડ ધ સ્ટોલ. તે છોકરીએ મને સ્ટોલ સુધી મારો પીછો કર્યો. ડુ યુ વોન્ટ ટુ બાય અ બાસ્કેટ શી આસ્કડ. તેણીએ મને પૂછ્યું, શું તમારે એક ટોપલી જોઈએ છે? દે આર વેરી સ્ટ્રોંગ, મેડ ઓફ ધ ફાઇનેસ્ટ કેન. તેઓ ખૂબ જ મજબૂત છે અને ઉત્તમ પ્રકારના નેત્રમાંથી બનેલ છે. નો આઈ સેડ આઈ ડોન્ટ વોન્ટ અ બાસ્કેટ. ના, મારે ટોપલી જોઈતી નથી, તેણીએ કહ્યું. ના, મારે ટોપલી જોઈતી નથી, મેં કહ્યું. વી સ્ટૂડ લુકિંગ એટ ઇચ અધર ફોર અ વેરી લોંગ ટાઈમ એન્ડ ધેન શી સેડ. અમે એકબીજા સાથે લાંબા સમય સુધી ઊભા રહ્યા, પરંતુ પછી તેણી બોલી, આર યુ શ્યોર યુ ડોન્ટ વોન્ટ અ બાસ્કેટ. શું તમે ચોક્કસ છો કે તમારે ટોપલી જોઈતી નથી? ગીવ મી વન, આઈ સેડ એન્ડ આઈ ટુક ધ વન ટોપ એન્ડ ગેવ હર રૂપીસ. મેં કહ્યું, મને એક આપો, અને મેં સૌથી ઉપરની એક ટોપલી લીધી અને તેણીને ₹1 આપ્યો. આઈ વિશ્ડ ટુ ટચ હર ફિંગર્સ બટ કુડ નોટ. મને ઈચ્છા હતી કે હું તેણીના હાથને સ્પર્શ કરું, પરંતુ અડી શક્યો નહીં. ધ ગાર્ડ બ્લીવ હિઝ વિસલ. શી સેડ સમથિંગ બટ ઇટ વોઝ લોસ્ટ ઇન ધ ક્લેન્જિંગ ઓફ ધ બેલ એન્ડ ધ હાઇઝિંગ ઓફ ધ એન્જિન. ગાર્ડે તેની વિસલ વગાડીને તેણી કંઈક બોલી, પરંતુ ક્લેન્જિંગના અવાજમાં અને
એન્જિનના સુસવાટામાં તે અવાજ ખોવાઈ ગયો. આઈ હેડ ટુ રન બેક ટુ માય કમ્પાર્ટમેન્ટ. મારે મારા કમ્પાર્ટમેન્ટમાં પાછું જવાનું હતું. આઈ વોચડ હર એઝ ધ પ્લેટફોર્મ સ્લીપ્ડ અવે. મેં તેણીને પ્લેટફોર્મ ઉપરથી જેમ જેમ પ્લેટફોર્મ પૂરું થઈ ગયું તેમ મેં તેણીને ત્યાં સુધી જોઈ. શી વોઝ અલોન ઓન ધ પ્લેટફોર્મ એન્ડ ડીડ નોટ મૂવ. તેણી પ્લેટફોર્મ ઉપર એકલી હતી અને ત્યાંથી ખસી પણ ન હતી. બટ શી વોઝ લુકિંગ એટ મી એન્ડ સ્માઇલિંગ. પરંતુ તેણી મને જોઈ રહી હતી ને મુસ્કરાઈ રહી હતી. આઈ વોચડ હર અન્ટિલ ધ સિગ્નલ બોક્સ કમ ઇન ધ વે. મેં તેણીને ત્યાં સુધી જોઈ જ્યાં સુધી સિગ્નલ બોક્સ ના આવી જાય ત્યાં સુધી. એન્ડ ધેન ધ જંગલ હિડ ધ સ્ટેશન. અને પછી જંગલોએ તે સ્ટેશનને કવર કરી દીધું. આઈ કુડ સ્ટીલ સી હર સ્ટેન્ડિંગ ધેર અલોન. હું તેણીને ત્યાં એકલી જોઈ રહ્યો હતો. આઈ સેટ અપ અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની. હું આખી મુસાફરી દરમિયાન જાગતો હતો. આઈ કુડ નોટ ફોરગેટ ધ ગર્લ ફેસ એન્ડ હર ડાર્ક બ્રાઇટ આઈસ. હું તેણીના ચહેરાને ભૂલી શકતો ન હતો અને તેની કાળી આંખો અને ચમકદાર આંખોને ભૂલી શકતો ન હતો. બટ વેન આઈ રીચડ દેરા. પરંતુ જ્યારે હું દેરા પહોંચ્યો, ધ ઇન્સિડન્ટ ગોટ બ્લર્ડ એન્ડ ધેર અધર થિંગ ઓન માય માઇન્ડ. પરંતુ જ્યારે હું દેરા પહોંચ્યો ત્યારે તે બનાવ થોડો ઝાંખો થવા લાગ્યો અને દૂર થઈ ગયો, કારણ કે મારા મગજમાં બીજા ઘણા વિચારો હતા. ઇટ વોઝ ઓનલી વેન આઈ વોઝ મેકિંગ ધ રિટર્ન જર્ની 2 months લેટર. તે બનાવ ત્યારે જ બન્યો જ્યારે મેં પાછી જવાની જર્નીનો પ્લાન બનાવ્યો 2 મહિના પછી. ધેટ આઈ રિમેમ્બર્ડ ધ ગર્લ. પછી મેં તે છોકરીને યાદ કરી. આઈ વોઝ લુકિંગ આઉટ ફોર હર એઝ ધ ટ્રેન ડ્રીવ ઇન્ટુ ધ સ્ટેશન એન્ડ આઈ ફેલ્ટ એન અનએક્સપેક્ટેડ થ્રિલ. આઈ સો હર વોકિંગ અપ ધ પ્લેટફોર્મ. આઈ રેન ટુ ધ ડોર એન્ડ વેવ્ડ હર. મેં તેણીને પ્લેટફોર્મ ઉપર જોઈને હું દરવાજા તરફ દોડ્યો અને હાથ હલાવ્યો. વેન શી સો મી શી સ્માઇલ્ડ. જ્યારે તેણીએ મને જોયો તેણીએ સ્માઇલ આપી. શી વોઝ પ્લીઝડ ધેટ આઈ રિમેમ્બર્ડ હર. તેણી એ વિચારીને ખુશ હતી કે મેં તેણીને યાદ કરી. આઈ વોઝ પ્લીઝડ ધેટ શી રિમેમ્બર્ડ મી. હું એટલે ખુશ હતો કે તેણીએ મને યાદ કર્યો. શી ડીડ નોટ સ્ટાર્ટ સેલિંગ બાસ્કેટ્સ. તેણીએ ટોપલી વેચવાનું શરૂ નહોતું કર્યું. બટ કેમ સ્ટ્રેટ ટુ ધ ટી સ્ટોલ. પરંતુ સીધી ચાની દુકાને આવી ગઈ. હર ડાર્ક આઈસ વર સડનલી ફિલ્ડ વિથ લાઇટ. તેની કાળી આંખો અચાનક ચમકી ઉઠી. વી સેડ નથિંગ ફોર સમ ટાઈમ બટ વી સ્પોક વિથઆઉટ વર્ડ. અમે અમુક સમય સુધી કંઈ બોલ્યા નહીં, પણ અમે એકબીજા સાથે કંઈ બોલ્યા નહીં, પણ શબ્દ વગરની વાતો કરી. આઈ ફેલ્ટ ધ ઇમ્પલ્સ ટુ પુટ હર ઓન ધ ટ્રેન ધેર એન્ડ ધેર. મને એવી ઈચ્છા હતી કે હું તેણીને મારી સાથે લઈ જાઉં અને ટ્રેનમાં બેસાડીને મારી સાથે લઈ જાઉં. આઈ કુડ નોટ બિયર ધ થોટ ઓફ વોચિંગ હર વેનિશ ઇન્ટુ ધ ડાર્કનેસ ઓફ ડિયોલી સ્ટેશન. ડિયોલી સ્ટેશનના અંધકારમાં અદૃશ્ય થતી જોવી તે વિચાર મારાથી સહન થતો ન હતો. આઈ ટુક ધ બાસ્કેટ ફ્રોમ હર હેન્ડ એન્ડ પુટ ધેમ ઓન ધ ગ્રાઉન્ડ. મેં તેણીના હાથમાંથી ટોપલીઓ લીધી અને જમીન ઉપર મૂકી દીધી. શી પુટ આઉટ હર હેન્ડ ટુ ટેક અ બાસ્કેટ. તેણીએ તેણીનો હાથ એક ટોપલી ઉપર મૂક્યો. બટ આઈ કોટ હર હેન્ડ એન્ડ હેલ્ડ ઇટ. પરંતુ મેં તેણીનો હાથ પકડી લીધો અને પકડી રાખ્યો. આઈ હેવ ટુ ગો ટુ દિલ્હી આઈ સેડ. મેં કીધું મારે દિલ્હી જવું છે. શી નોડેડ. આઈ ડોન્ટ હેવ ગો ટુ એનીવેર. તેણીએ માથું હલાવી જવાબ આપ્યો, મારે ક્યાંય જવાનું નથી. ધ ગાર્ડ બ્લીવ હિઝ વિસલ એન્ડ આઈ હેટેડ ધ ગાર્ડ ફોર ડુઈંગ ધેટ. ગાર્ડે તેની વિસલ વગાડીને આવું કરવા માટે મને ગાર્ડ ઉપર નફરત થઈ. આઈ વિલ કમ અગેન આઈ સેડ. વિલ યુ બી હિયર. હું પાછો આવીશ. મેં કહ્યું, શું તમે અહીંયા હશો? શી નોડેડ. તેણીએ માથું હલાવી જવાબ આપ્યો, આઈ ડુ નોટ હેવ ટુ ગો એનીવેર. મારે ક્યાંય જવાનું નથી. શી નોડેડ અગેન. ધ બેલ ક્લેન્જડ એન્ડ ધ ટ્રેન સ્લાઇડ ફોરવર્ડ. તેણીએ ફરીથી માથું હલાવી જવાબ આપ્યો. ટ્રેન થોડી ધીમે ધીમે આગળ સરકવા માંડી. આઈ હેડ ટુ પુલ માય હેન્ડ અવે ફ્રોમ ધ ગર્લ એન્ડ રન ફોર ધ મૂવિંગ ટ્રેન. મારે તેની જોડેથી મારો હાથ ખેંચવાનો હતો અને ટ્રેનની પાછળ દોડવાનું હતું. ધીસ ટાઈમ આઈ ડીડ નોટ ફોરગેટ હર. આ સમયે હું તેણીને ભૂલી શક્યો ન હતો. શી વોઝ વિથ મી ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની.
and for long after. પાછળની મુસાફરીમાં તેણી મારી સાથે હતી ને લાંબા સમય સુધી સાથે હતી. All that year she was a bright living thing. તે મારા માટે એક ચમકદાર વસ્તુ હતી. And when the college term ended, અને જ્યારે કોલેજનો સત્ર પૂરું થવા આવ્યું, I packed in haste and left for there earlier than usual. અને મેં શરૂઆતમાં મારો સામાન પેક કર્યો અને દેરા માટે વહેલો નીકળી ગયો. I was nervous and anxious as the train entered Dioli. જેમ જેમ ટ્રેન દિયોલીમાં પ્રવેશ કરી તેમ હું ગભરાઈ ગયો અને ચિંતાતુર થઈ ગયો. I was wondering that I should say to the girl and what I should do. હું હું વિચારી રહ્યો હતો કે હું તેણીને શું કહીશ અને મારે શું કરવું જોઈએ. I was determined that I would not stand helplessly before her. મેં નક્કી કરી લીધું કે હું તેની આગળ લાચારીપૂર્વક નહીં ઊભો રહું. The train came to Dioli and I looked up and down the platform. ટ્રેન દિયોલી પહોંચી અને મેં તેણીને બધી બાજુ જોઈ. But I could not see the girl anywhere. પરંતુ મને તે છોકરી ક્યાંય જોવા ના મળી. I opened the door and stopped off the footboard. મેં દરવાજો ખોલ્યો અને મારા પગ ટ્રેનની સીડી ઉપર મૂક્યા. I was deeply disappointed. હું ઊંડાણપૂર્વક નિરાશામાં જતો રહ્યો હતો. I felt I had to do something and so I ran to station master and said. મને એવું લાગ્યું કે મારે કંઈક કરવું જોઈએ અને હું સ્ટેશન માસ્ટર તરફ દોડી ગયો. Do you know the girl who used to sell basket here? મેં સ્ટેશન માસ્ટરને કહ્યું, શું તમે તે છોકરીને ઓળખો છો કે જે અહીંયા ટોપલીઓ વેચે છે? નો આઈ ડોન્ટ, સેડ ધ સ્ટેશન માસ્ટર. ના, હું નહીં ઓળખતો, સ્ટેશન માસ્ટરે કહ્યું. ધ ટ્રેન વોઝ મૂવિંગ આઉટ ઓફ ધ સ્ટેશન એન્ડ આઈ હેડ ટુ રન અપ ધ પ્લેટફોર્મ એન્ડ જમ્પ ફોર ધ ડોર માય કમ્પાર્ટમેન્ટ. ટ્રેન પ્લેટફોર્મ ઉપરથી ખસવા લાગી અને મારે મારા પ્લેટફોર્મ ઉપર દોડવું પડ્યું. મારા કમ્પાર્ટમેન્ટ ઉપર કૂદકો મારવો પડ્યો. એટ દિયોલી પ્લેટફોર્મ વેનિસ્ડ. જ્યારે દિયોલી પ્લેટફોર્મ અદૃશ્ય થઈ ગયું. આઈ ડિસાઇડેડ ધેટ વન ડે આઈ વુડ હેવ ટુ બ્રેક જર્ની ધેર. મેં નક્કી કરી લીધું કે એક દિવસ હું મારી મુસાફરી તોડીશ અને અહીંયા રોકાઈશ. આઈ વુડ સ્પેન્ડ ડે ઇન ટાઉન, મેક ઇન્ક્વાયરીઝ એન્ડ ફાઇન્ડ ધ ગર્લ હુ હેડ સ્ટોલન માય હાર્ટ with nothing but a look from her dark impotent eyes. મેં નક્કી કરી લીધું કે એક દિવસ હું અહીંયા શહેરમાં સમય પસાર કરીશ અને પૂછતાછ કરીશ અને તે છોકરીને ગોતીશ કે જેને મારું દિલ ચોરી લીધું છે. In the last few years I have passed through Dioli many times. છેલ્લા ઘણા વર્ષોમાં હું દિયોલીથી પસાર થતો. I always look out the windows to see the same unchanged face smiling to me. હું તે ચહેરાને શોધી રહ્યો હતો જે બારી બહાર મારા માટે સ્માઇલ આપી રહી હતી. બટ આઈ વિલ નેવર બ્રેક જર્ની ધેર. પરંતુ મેં મારી મુસાફરી ક્યારેય તોડી નહીં. આઈ પ્રેફર ટુ કીપ હોપિંગ એન્ડ ડ્રીમિંગ એન્ડ લુકિંગ આઉટ ઓફ ધ વિન્ડો ફોર ધ ગર્લ વિથ ધ બાસ્કેટ વેટિંગ ફોર મી. મારા માટે ટોપલીઓ સાથે રાહ જોતી વિન્ડોની બારીની બહાર છોકરી માટે મેં સપના જોવાનું અને આશા રાખવાનું ચાલુ રાખ્યું. આઈ નેવર બ્રેક માય જર્ની એટ દિયોલી બટ આઈ પાસ થ્રુ એઝ ઓફટન એઝ આઈ કેન. મેં મારી જર્ની દિયોલી સ્ટેશને ક્યારેય તોડી નહીં અને હું જ્યારે પણ નીકળ્યો ત્યાંથી જ નીકળ્યો.